ધોરણ 5 પાઠ પહેલો વિષય કોમ્પ્યુટર. આજે આપણે ધોરણ 5ની અંદર કોમ્પ્યુટરનો પરિચય એની અંદર જોશું. ચેપ્ટર પહેલું કોમ્પ્યુટરના કાર્ય અને તેના ભાગો. કોમ્પ્યુટરના કાર્ય એટલે કોમ્પ્યુટર શું કામ કરે છે, અને ભાગો એટલે એના ડિવાઇસ જુદા જુદા ભાગ પડે છે, પાર્ટેશન પડે છે, એના વિશે વાત. તો સૌથી પહેલા તો એ ખબર હોવી જોઈએ કે કોમ્પ્યુટર શું. કોમ્પ્યુટર છે એક ઇલેક્ટ્રોનિક યંત્ર. ઇલેક્ટ્રોનિક યંત્ર એટલે કેવું યંત્ર? લાઇટથી, વીજળીથી ચાલતું યંત્ર છે. જે યંત્રમાં પાવર ઇલેક્ટ્રોનિક યંત્ર કહેવાય. જે ઇનપુટ, પ્રોસેસિંગ, સ્ટોરેજ અને આઉટપુટ માટેના ભાગોનું બનેલું છે. તો અહીંયા તમને પરિચય આપ્યો છે. આ સ્પીકર છે, આ મોનિટર છે, આ સીપીયુ બોક્સ છે, આ માઉસ છે અને આ કીબોર્ડ છે. આ બધા છે એ કોમ્પ્યુટરના ભાગો કહેવાય. શું કહેવાય? કોમ્પ્યુટરના ભાગો કહેવાય. તો જોઈએ એના કાર્ય જોઈએ. કોમ્પ્યુટરના કાર્ય એટલે શું? તો કે કોમ્પ્યુટરના મુખ્ય કાર્ય ઇનપુટ, પ્રોસેસિંગ અને સ્ટોરેજ અને આઉટપુટ છે. હવે આપણે આ બધા જ શબ્દનો અર્થ સમજીએ. ઇનપુટ, પ્રોસેસિંગ અને આઉટપુટનો અર્થ સમજવા માટે આપણે એક ઉદાહરણ લઈએ. અનાજ દળવાની ઘંટીનું ઉદાહરણ લઈએ. ઘંટીમાં ઉપરના પાત્રમાં અનાજ ઓરવામાં આવે છે એટલે અંદર નાખવામાં આવે છે. ઘંટીમાં તે ધીમે ધીમે દળાય છે. એટલે આ જગ્યાએ શું થશે? તો કે એનો ભૂકો થશે. જે અનાજ નાખ્યો છે એ જગ્યાનો અહીંયાથી ભૂકો થશે, દળાય છે. નીચેના એક ખુલ્લા ભાગમાંથી લોટ બહાર આવે છે. આ જગ્યાએ તમે જોશો લોટ બહાર આવે છે. આ જે ઘંટીનું ઉદાહરણ લીધું, આ આખી પ્રક્રિયામાં ઓરવામાં આવતું અનાજ તે ઇનપુટ છે. અનાજ દળીને લોટ તૈયાર કરવાની પ્રક્રિયા તે પ્રોસેસિંગ છે, અને બહાર આવતો લોટ તે આઉટપુટ. ફરીથી ઇનપુટ એટલે અનાજ, પ્રોસેસિંગ એટલે દળવું, આઉટપુટ એટલે લોટ. કોમ્પ્યુટરની ભાષામાં જોઈએ તો ઇનપુટ એટલે કોઈ પણ ડેટા, માહિતી કોમ્પ્યુટરમાં દાખલ કરવી. દાખલ કર્યા પછી એની અંદર કઈ પ્રક્રિયા કરવી હોય તો પ્રોસેસિંગનો ઉપયોગ થાય. અને પ્રક્રિયા તૈયાર કર્યા પછી જે જવાબ તૈયાર થાય તેને આઉટપુટ કહેવાય. ઇનપુટ એટલે અનાજ લઈએ, પ્રોસેસિંગ એટલે દળવાની પ્રક્રિયા લઈએ, અને આઉટપુટ એટલે તૈયાર લોટ લઈએ. તો આ જે કાર્ય કરે છે આ જ કાર્ય આવી જ રીતે કોમ્પ્યુટરમાં પણ કાર્ય થાય છે. કે સૌથી પહેલા ઇનપુટ આવે, ત્યારબાદ પ્રોસેસિંગ આવે, અને બાદ આઉટપુટ આવે. કોમ્પ્યુટરની પરિભાષામાં ઇનપુટ, પ્રોસેસિંગ અને આઉટપુટની વ્યાખ્યા નીચે પ્રમાણે આપી શકાય. પેલું છે એમાં ઇનપુટ. ઇનપુટ એટલે શું? તો કોમ્પ્યુટરમાં દાખલ કરાતા ડેટા. હવે પ્રશ્ન થાય કે આ ડેટા એટલે શું? તો કે ડેટા એટલે અંકો, ચિત્રો, અક્ષરો, ધ્વનિ કોઈ પણ હોઈ શકે. એને ઇનપુટ કહે છે. તે અંકો હોઈ શકે, અક્ષર હોઈ શકે, ચિત્ર હોઈ શકે કે પછી ધ્વનિ. ધ્વનિ એટલે ઓડિયો ક્લિપ, અવાજ પણ હોઈ શકે છે. ત્યારબાદ બીજો પોઈન્ટ આવે છે પ્રોગ્રામ. ડેટા પર કાર્ય કરવા માટે કોમ્પ્યુટરને આપેલી તર્કબંધ, ક્રમબંધ સૂચનાના સમૂહને પ્રોગ્રામ કહે છે. તર્ક એટલે તો કે બુદ્ધિથી વિચારીને, ક્રમ એટલે તો કે કન્ટિન્યુ ક્રમમાં 1 2 3 એવી રીતે ABC કોઈ પણ ક્રમ હોય એ બધા સૂચના જે હોય એ સૂચનાના સમૂહને શું કહેવાય? પ્રોગ્રામ કહેવાય. ત્યારબાદ આવે છે પ્રોસેસિંગ. પ્રોસેસિંગ એટલે શું? તો કે આપેલી સૂચનાઓ એટલે કે પ્રોગ્રામ પ્રમાણે કોમ્પ્યુટર ઇનપુટ પર જે કાર્ય કરે છે તેને પ્રોસેસિંગ કહે છે. ત્યારબાદ આવે છે આઉટપુટ. દાખલ કરેલા ડેટા પર પ્રોસેસિંગ પ્રક્રિયા કર્યા બાદ જે માહિતી તૈયાર થાય છે તેને આઉટપુટ કહે છે.
તે મોનિટર ઉપર દેખાય છે અથવા પ્રિન્ટર દ્વારા તે છાપી શકાય છે. આનો અર્થ એ થયો કે માહિતી એટલે આઉટપુટ તૈયાર કરવા માટે કોમ્પ્યુટર પ્રોગ્રામની મદદથી દાખલ કરેલા ડેટા ઇનપુટ પર પ્રોસેસિંગ પ્રક્રિયા કરે. ઇનપુટ એટલે ડેટા અથવા તો પ્રોગ્રામ, પ્રોસેસિંગ એટલે પ્રોગ્રામ પ્રમાણે કામ કરવું, આઉટપુટ એટલે તૈયાર માહિતી. ત્યારબાદ જોઈએ કોમ્પ્યુટરના ભાગો. આપણા શરીરના ભાગો અવયવો બોલીએ તો 2 હાથ, 2 આંખ, 2 પગ, એવી જ રીતે કોમ્પ્યુટરના પણ શરીરના ભાગો હોય છે. જોઈએ કોમ્પ્યુટર ઇનપુટ માટેના સાધનો, પ્રોસેસિંગ અને આઉટપુટ માટેના સાધનોનું બનેલું છે. અનાજ દળવાની ઘંટીના ઉદાહરણમાં એક નાળચામાં અનાજ ઇનપુટ ઓરવામાં આવે છે. આથી એ નાળચાને ઇનપુટ ડિવાઇસ કહે છે. ઘંટી અનાજ દળીને પ્રોસેસ લોટ તૈયાર કરે છે. આથી દળનારા ભાગને પ્રોસેસિંગ યુનિટ કહે છે. અને જે લોટ જે ભાગમાંથી બહાર આવે છે એને આઉટપુટ કહે છે, એટલે કે આઉટપુટ ડિવાઇસ કહે છે. કોમ્પ્યુટરમાં ડેટા તથા સૂચનાઓ કોમ્પ્યુટરમાં દાખલ કરવા માટે કીબોર્ડ અને માઉસનો ઉપયોગ થાય છે. આથી તેમને ઇનપુટ ડિવાઇસ સાધનો કહે છે. નામ સૂચવે છે તે પ્રમાણે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ એટલે કે સીપીયુ તે પ્રોસેસિંગ યુનિટ છે. આપેલી સૂચનાઓ એટલે કે પ્રોગ્રામ પ્રમાણે ડેટા ઇનપુટ પર પ્રોસેસ કરે છે અને માહિતી આઉટપુટ આપે છે. સીપીયુ પ્રોસેસ કરેલા ડેટાને માહિતીનો સંગ્રહ સ્ટોર પણ કરે છે. જ્યારે તમે ઈચ્છો ત્યારે આ સંગ્રહેલી માહિતીને પાછી મેળવી શકો છો. આમ સીપીયુ પ્રક્રિયા પ્રોસેસ કરે છે તથા ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરે. ત્યારબાદ આગળ જોઈએ. સૌથી પહેલા આવે છે ઇનપુટ ડિવાઇસ. ઇનપુટ ડિવાઇસમાં થાય કીબોર્ડ, બીજું આવે માઉસ, ત્યારબાદ સીપીયુ પ્રોસેસિંગ ડિવાઇસ, ત્યારબાદ આવે છે આઉટપુટ ડિવાઇસ. એમાં આવશે મોનિટર અને પ્રિન્ટર. ત્યારબાદ આગળ જોઈએ. મોનિટર આઉટપુટ એટલે કે સીપીયુ દ્વારા આપેલી માહિતી દર્શાવે છે. જો તમે ઈચ્છો તો પ્રિન્ટરની મદદથી આઉટપુટને છાપી શકો છો. આથી મોનિટર અને પ્રિન્ટરને આઉટપુટ ડિવાઇસ એટલે કે આઉટપુટ માટેના સાધનો પણ. ફરીથી જોઈએ ઇનપુટ માટેના સાધનો એટલે કીબોર્ડ અને માઉસ, પ્રોસેસિંગ યુનિટ એટલે સીપીયુ, આઉટપુટ માટેના સાધનો એટલે મોનિટર અને પ્રિન્ટર. ત્યારબાદ આગળ જોઈએ. બધા જ સાધનો એક સાથે આવે. ત્યારબાદ ઇનપુટ ડિવાઇસ અને આઉટપુટ ડિવાઇસ. આમાંથી તમારે જુદા પાડીને કહેવાનું કે કયું ઇનપુટ ડિવાઇસ છે અને કયું આઉટપુટ ડિવાઇસ. તો આ છે પ્રિન્ટર, તો પ્રિન્ટરને કેવું કહેવાય? આઉટપુટ ડિવાઇસ. આ છે મોનિટર, મોનિટરને કેવું કહેવાય? આઉટપુટ ડિવાઇસ. ત્યારબાદ આવે છે માઉસ, તો માઉસને કહેવાય ઇનપુટ ડિવાઇસ. ત્યારબાદ કીબોર્ડ, તો કીબોર્ડને કહેવાય ઇનપુટ. આ બોક્સ છે એને સીપીયુ કહેવાય એટલે કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ કહેવાય. ત્યારબાદ આગળ જોઈએ. ઇનપુટ ડિવાઇસ ક્યાં ક્યાં આવશે? કીબોર્ડ અને માઉસ. યાદ રાખવાનું, ઇનપુટ ડિવાઇસ એટલે કીબોર્ડ અને માઉસ. એને શું કામે ઇનપુટ ડિવાઇસ કીધા? તો કે એની મદદથી આપણે કોમ્પ્યુટરની અંદર ડેટા અથવા માહિતી દાખલ કરીએ છીએ. એમાં સૌથી પહેલું આવે છે કીબોર્ડ. જો તમને ચિત્ર આપેલું છે. ડેટા અથવા કોમ્પ્યુટરને આપવાની સૂચનાઓ દાખલ કરવા માટે કીબોર્ડનો ઉપયોગ થાય છે. તે એક વાયર દ્વારા સીપીયુ બોક્સ સાથે જોડેલું હોય છે. કીબોર્ડ એક સપાટ અને લંબચોરસ પાટિયું છે. તેના પર વિવિધ કી આવેલી હોય છે. આ કી નીચે પ્રમાણે વર્ગીકરણ કરી શકાય. લેટર કી એટલે A to Z, સ્મોલ લેટર અને A to Z કેપિટલ. નંબર કી એટલે 0 થી 1 અંક આવશે. ગણિતના કાર્ય કરવા માટેની કી એટલે સરવાળાની નિશાની, બાદબાકીની નિશાની, ગુણાકારની નિશાની અને ભાગાકારની. ત્યારબાદ વિરામ ચિહ્નો માટે તો કે આ ગુરુ વિરામ, આ અર્ધ વિરામ, આ ડબલ કોટેશન, ત્યારબાદ આ સિંગલ કોટેશન,
આ બધા છે વિરામ ચિહ્ન છે. ત્યારબાદ આવે છે વિશિષ્ટ નિશાનીઓ માટેની કી. આ પેલી છે ડોલરની સાઇન છે, આ છે એધરેટની સાઇન છે, હેક્સની સાઇન છે, આ બધી સાઇનો આવે. ત્યારબાદ છઠ્ઠું આવે છે કર્સર. કર્સર એટલે એરોકી. એરોકી કેટલી હોય છે તો કે 4 એરોકી હોય. ત્યારબાદ કેટલાક વિશિષ્ટ કમાન્ડ માટેની ફંક્શન કી. F1 થી શરૂ કરી અને F12 સુધી. F1 થી શરૂ કરીએ તો F12 સુધીની આ જે બધી કી છે એને ફંક્શન કી કહેવાય. ત્યારબાદ વિશિષ્ટ કી એટલે કંટ્રોલ કી, એન્ટર કી, શિફ્ટ કી, ડિલીટ કી વગેરે બધી જ કી છે એ કેવી છે તો કે વિશિષ્ટ કી. ત્યારબાદ આવે છે માઉસ. બધાએ જોયેલું છે માઉસ. માઉસ એ હથેળી જેવડું પ્લાસ્ટિકનું સાધન છે. તેના ઉપર 2 કે 3 બટન આવેલા છે. ડાબા માઉસ બટનનો વારંવાર ઉપયોગ થાય છે. માઉસને માઉસ પેડ પર રાખવામાં અને સરકાવવામાં આવે છે. માઉસની અંદરના ભાગમાં એક નાનો રબરનો દડો હોય છે. માઉસ પેડ ઉપર માઉસ ખસેડો ત્યારે તે સરકે છે એટલે કે ફરે છે. એક વાયર દ્વારા માઉસને સીપીયુ બોક્સ સાથે જોડેલું હોય છે. જ્યારે તમે માઉસ સરકાવો છો ત્યારે તેની અંદરના બોલની હલચલ ડેટામાં પરિણમે છે. તેને વાયર દ્વારા સીપીયુને મોકલવામાં આવે છે. સ્ક્રીન પરની ચોક્કસ જગ્યા જ્યાં તમે હાલ કામ કરી રહ્યા છો તેને માઉસ દર્શાવે. આથી માઉસને પોઇન્ટિંગ ડિવાઇસ એટલે કે નિર્દેશન માટેનું સાધન તરીકે જાણીતું છે. ત્યારબાદ આગળ જોઈએ તો આવે છે આઉટપુટ ડિવાઇસ. એમાં આવે છે પ્રિન્ટર અને મોનિટર. હવે વાત કરીએ મોનિટર અને પ્રિન્ટરની. તો મોનિટર અને પ્રિન્ટર એ 2 આઉટપુટ માટેના ડિવાઇસીસ છે. મોનિટર આઉટપુટ દર્શાવે છે, પ્રિન્ટર કાગળ ઉપર આઉટપુટને છાપે છે. એમાં સૌથી પહેલું જોઈએ મોનિટર. મોનિટર ટીવીની સ્ક્રીન જેવું દેખાય છે. વાયર દ્વારા તે બોક્સ સાથે જોડેલું હોય છે. તેને ચાલુ બંધ કરવા માટે તેના ઉપર પાવર બટન આવેલું હોય છે. જો આ જગ્યાએ આવેલું. પ્રકાશ વગેરેના નિયંત્રણ માટેના બટન પણ આવેલા છે. મોનિટરને VDU કહેવાય. વિડીયોનું પૂરું નામ થશે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ તરીકે પણ જાણીતું છે. આપેલી સૂચનાઓ પ્રમાણે કોમ્પ્યુટરમાં દાખલ કરાયેલો ડેટા પ્રોસેસ થાય છે અને આમ તૈયાર થતી માહિતી મોનિટર ઉપર દેખાય છે. જ્યારે તમે કોમ્પ્યુટરમાં ડેટા દાખલ કરો કે તેને સૂચનાઓ આપો અથવા તમે કંઈ ટાઈપ કરો તે બધું જ ક્યાં દેખાય છે તો કે મોનિટર ઉપર દેખાય. ત્યારબાદ આવે છે પ્રિન્ટર. કોમ્પ્યુટર દ્વારા તૈયાર કરેલી માહિતી મોનિટર દ્વારા તો દર્શાવાય છે, જોવાય છે, પણ જો તમારે એને કાગળમાં છાપવી હોય, પ્રિન્ટિંગ કરવું હોય તો પ્રિન્ટરની મદદથી આ માહિતી કે આઉટપુટને કાગળ ઉપર છાપી શકાય છે. પ્રિન્ટર વાયર દ્વારા સીપીયુ બોક્સ સાથે જોડાયેલું હોય છે. પ્રિન્ટર લખાણ તથા ચિત્ર બંને છાપી શકે છે. લખાણ અથવા ચિત્રની છપાયેલી નકલને હાર્ડ કોપી કહે છે. તો સમજવા જેવો કોપી 2 પ્રકારની હોય, હાર્ડ કોપી અને સોફ્ટ કોપી. હાર્ડ કોપી એટલે કેવી કોપી તો કે કાગળ ઉપર છાપેલી કોપી. અને સોફ્ટ કોપી એટલે કે કોમ્પ્યુટરની અંદર જે સ્ક્રીનની અંદર છે તે. આનું કારણ એ છે કે કોમ્પ્યુટર દ્વારા સંગ્રહાયેલી એટલે કોમ્પ્યુટરની અંદરની જે નકલ છે, કોપી છે, જે સ્ક્રીન પર દેખાતી નકલ છે તેને સોફ્ટ કોપી કહે છે. ત્યારબાદ આવે છે પ્રિન્ટરના પ્રકારો. તો પ્રિન્ટર છે એ 3 પ્રકારના હોય. કેટલા પ્રકારના હોય? 3 પ્રકારના હોય. એમાં પહેલો પ્રકાર છે ડોટ મેટ્રિક પ્રિન્ટર. જો નામ ડોટ એટલે ટપકા ટપકા વાળું. ડોટ મેટ્રિક પ્રિન્ટર શબ્દ કે ચિત્ર છાપવા માટે સોય જેવી નાની પિનનો સંગ્રહ ધરાવે છે. ટપકાના રૂપમાં શબ્દ કે ચિત્ર છપાય છે. મોટા ભાગના ડોટ મેટ્રિક પ્રિન્ટર છે બ્લેક એન્ડ વ્હાઇટમાં છાપે છે. ડોટ મેટ્રિક પ્રિન્ટર ધીમું છે અને અવાજ કરે છે. એટલે જ્યારે પ્રિન્ટનું કામ ચાલુ હોય ત્યારે આ ડોટ મેટ્રિક પ્રિન્ટરની અંદરથી કટ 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 એવો અવાજ આવતો, એટલે એને ડોટ મેટ્રિક પ્રિન્ટર કીધું.
ત્યારબાદ બીજા પ્રકારનું પ્રિન્ટર છે, એનું નામ છે, જો ડોટમેટિક પ્રિન્ટર થી કેવી રીતે પ્રિન્ટિંગ થાય ને ચિત્ર દ્વારા જોઈએ. તો એ તમને ABCD મેં આપી દીધી છે, પછી અંક આપેલા છે, તો એ નિરખીને તમે જોશો ને તો ટપકા ટપકાથી આવી રીતે પ્રિન્ટિંગ થશે. તો આ ડોટ મેટ્રિક પ્રિન્ટર છે, આવી રીતે પ્રિન્ટિંગ કામ થાય. ત્યારબાદ આવે છે ઇન્કજેટ પ્રિન્ટર. ઇન્ક એટલે સહી એક પ્રકાર. ઇન્કજેટ પ્રિન્ટરના હેડ પર ઘણા ઝીણા છિદ્રો હોય છે. હવે ઝીણા છિદ્રો એટલે તો કે ઝીણા ઝીણા કાણા હોય છે. શબ્દ કે ચિત્રો છાપવા માટે આ છિદ્રોમાંથી સહી બહાર ફેંકાય છે. એટલે એમ કે છે કે જે ઝીણા ઝીણા કાણા હોય ને એની અંદરથી જે ઇંક હોય, સહી હોય, બહાર ફેંકાય. ક્યાં આવે? કાગળ ઉપર આવે ને કાગળમાં પ્રિન્ટિંગ થાય. છાપવા માટે છિદ્રોમાં સહી ફેંકાય છે. ઇન્કજેટ પ્રિન્ટર બ્લેક એન્ડ વ્હાઇટ તથા કલર બંનેમાં છાપી શકે છે. ઇન્કજેટ પ્રિન્ટર ઉપયોગ કરવો સરળ, સસ્તું તેમજ ડોટ મેટ્રિક પ્રિન્ટર જેવો અવાજ કરતું નથી. એટલે ઇન્કજેટ પ્રિન્ટરમાં અવાજ આવે નહીં પ્રિન્ટિંગ ચાલુ હોય ત્યારે. ત્યારબાદ જોઈએ કેવી રીતે ઇન્કજેટ પ્રિન્ટર કામ કરે છે. જો તમને એક પ્રિન્ટ આપી છે, આ પ્રિન્ટર છે બ્લેક એન્ડ વ્હાઇટ છાપે અને કલર પ્રિન્ટ છાપી શકે છે. ત્યારબાદ આવે છે લેસર પ્રિન્ટર. લેસર પ્રિન્ટર શબ્દો તથા ચિત્રોને લેસર કિરણોની મદદથી છાપે છે. આમે કાગળ ઉપર એના જે કિરણો પડે ને ત્યાં ઓટોમેટિક પ્રિન્ટિંગ થાય. ગુણવત્તાની દ્રષ્ટિએ અત્યારે લેસર પ્રિન્ટર ઉત્તમ ગણાય છે. લેસર પ્રિન્ટર એક સાથે આખું પાનું છાપે. લેસર પ્રિન્ટર છે ઇન્કજેટ પ્રિન્ટર કરતા મોંઘા છે, પરંતુ તે ઝડપી છે, ઝડપથી પ્રિન્ટિંગ કરે છે. જો તમને લેસર પ્રિન્ટરનું પ્રિન્ટિંગ કેટલું મસ્ત ક્વોલિટી વાળું એક પેપર ટાઈપ પ્રિન્ટ કરીને આપેલું છે, તો આ જે પ્રિન્ટર છે એ કયું છે? લેસર પ્રિન્ટ. તો ત્યારબાદ આવે છે પ્રોસેસિંગ. પ્રોસેસિંગ એટલે પ્રોસેસિંગ યુનિટ એટલે CPU. CPU વિશે જાણીએ. CPU નું પૂરું નામ થશે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. CPU બોક્સમાં પ્રોસેસિંગ યુનિટ રાખેલું હોય છે. મોનિટરની બાજુમાં રખાતા ઊભા બોક્સને CPU બોક્સ અથવા તો સિસ્ટમ યુનિટ કહે છે. મોનિટર, કીબોર્ડ, માઉસ, પ્રિન્ટર, કેબલ દ્વારા CPU બોક્સ સાથે જોડાયેલા હોય છે. નામ સૂચવે છે તેમ CPU બોક્સમાં CPU રાખેલું હોય છે, જે પ્રોસેસિંગ એટલે કે પ્રક્રિયા તથા સ્ટોરેજ એટલે કે સંગ્રહના મુખ્ય કાર્ય કરે છે. પ્રોસેસિંગ યુનિટ દ્વારા પ્રોસેસિંગનું કાર્ય થાય છે અને મેમરી યુનિટ દ્વારા સ્ટોરેજ એટલે કે સંગ્રહ થાય છે, સેવ થાય છે. ત્યારબાદ આવે છે પ્રોસેસિંગ યુનિટ. પ્રોસેસિંગ યુનિટ છે એ CPU અને અન્ય ઇલેક્ટ્રોનિક ઘટકો હોય છે, જે પ્રોગ્રામ મુજબ ઇનપુટ ડેટા પ્રોસેસ કરે છે અને માહિતી એટલે કે આઉટપુટ તૈયાર કરે છે. CPU કોમ્પ્યુટરના સમગ્ર કાર્ય પર નિયંત્રણ કરે છે, આથી તેને કોમ્પ્યુટરનું મગજ કહે છે. કોમ્પ્યુટરનું મગજ કોને કહે છે? તો કે કોમ્પ્યુટરનું મગજ CPU ને કહે છે. ઇનપુટ ડિવાઇસ પાસેથી સૂચનાઓ અને ડેટા મળતા જ CPU નક્કી કરે છે કે શું કરવાનું છે, કઈ રીતે કરવાનું છે, ક્યાં યુનિટમાં કામ કરશે. તે પ્રમાણે જે તે યુનિટને સંદેશા કે સંકેતો મોકલે. ડેટાના પ્રોસેસિંગ બાદ CPU માહિતી આઉટપુટ તૈયાર કરે છે અને આઉટપુટ ડિવાઇસ દ્વારા તે દર્શાવે છે. તો આ હતું CPU નું કાર્ય. ત્યારબાદ આવે છે મેમરી યુનિટ. નામ સૂચવે તે મેમરી યુનિટ બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરે છે, મગજમાં યાદ રાખે છે. જ્યારે તમે કોમ્પ્યુટરમાં ડેટા દાખલ કરો ત્યારે તે સૌપ્રથમ મેમરી યુનિટમાં જશે. CPU મેમરી યુનિટમાંથી ડેટા મેળવે છે, માહિતી તૈયાર કરવા માટે પ્રોસેસ કરે છે. આ માહિતીનો સંગ્રહ ફરી મેમરી યુનિટ મોકલવામાં. ત્યારબાદ આઉટપુટ ડિવાઇસને માહિતી મોકલી આપવા માટે CPU મેમરી યુનિટને. તો અહીં આપણે આ ચેપ્ટર છે એ પૂરું થાય છે. થેન્ક યુ.